हेलो, गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम बीकॉम सेम थ्री बॉयज एंड गर्ल्स। नमस्ते। श्री शिवशा कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट कंप्यूटर एजुकेशन, मैनेज्ड बाय जैन सिटीजन एजुकेशन सोसाइटी। अपने नव चैप्टर स्टार्ट कर्यु छे, वैल्यूएशन ऑफ शेयर। इन त्रण सम आपणे જોયા છે। આજે આપણે નેક્સ્ટ સમ નંબર તરફ જઈએ। સમ નંબર 38, पेज नंबर 175। इजी छे, प्लीज वॉच फुल वीडियो, आई रिक्वेस्ट यू। अमाउंट पेज नंबर 175, सम नंबर 38। अमाउंट एक वक्त हूँ रीड करूँ छू। आखी अमाउंट तमने लोगों ने ग्रुप में पीडीएफ मोकली आपीस। द फॉलोइंग इज द बैलेंस शीट ऑफ धवल लिमिटेड एज ऑन 31/3/2015। 31/3/2015 नी बैलेंस शीट आईपी छे धवल लिमिटेड नी। लायबिलिटी रूपीज, एसेट्स रूपीज। लायबिलिटी साइड आई पूछे 10% प्रेफरेंस शेयर इच ऑफ रुपीस 10। एक शेयर नी प्राइस 10 रुपया एवा 30,000 प्रेफरेंस शेयर आई पाचे। 10% ना प्रेफरेंस शेयर आई पाचे ले टोटल शेयर कैपिटल आई पी छे 3 लाख। इक्विटी शेयर 30,000, नंबर ऑफ शेयर ई पण फुली पेड अप छे। एक शेयर नी प्राइस 10 रुपया, टोटल शेयर कैपिटल आई पी छे 3 लाख। जनरल रिजर्व 90,000, प्रॉफिट एंड लॉस अकाउंट 25,500, 15% डिबेंचर 1,20,000, क्रेडिटर्स 15,000, बिल्स पेएबल 7,500, आउटस्टैंडिंग एक्सपेंस 12,000, प्रोविडेंट फंड 30,000, टोटल थसे बैलेंस शीट में लायबिलिटी साइड 9 लाख। एसेट साइड जोइए, गुडविल 18,300, 18,300, बिल्डिंग 3,90,000, मशीनरी 3,60,000, फर्नीचर 18,000, प्रोविडेंट फंड इन्वेस्टमेंट 30,000, 12% डिबेंचर ऑफ परालिया लिमिटेड फेस वैल्यू 36,000, मार्केट वैल्यू 34,200, स्टॉक 24,000, डेप्टर 16,800, कैश एंड बैंक 8,700। टोटल आईपो छे एसेट साइड 9 लाख। एडिशनल इन्फॉर्मेशन आईपी छे। एडिशनल इन्फॉर्मेशन फर्स्ट, द प्रेजेंट मार्केट वैल्यू ऑफ बिल्डिंग इज 4,27,200। शिट, 4,27,200। द एवरेज एन्युअल प्रॉफिट ऑफ द कंपनी इज रुपीज 1,68,000 बिफोर डिडक्टिंग टैक्स 50%। एवरेज एन्युअल प्रॉफिट आईपो छे कंपनी नो 1,68,000, पण केवो आईपो छे बिफोर डिडक्टिंग टैक्स। टैक्स माइनस कर्या पेला नो 50% टैक्स नो रेट आईपो छे। द एक्सपेक्टेड रेट ऑफ रिटर्न ऑन कैपिटल एम्प्लॉयड इन दिस टाइप ऑफ बिजनेस इज 10%। एक्सपेक्टेड रेट आईपो छे 10% कैपिटल एम्प्लॉयड ऊपर। द वैल्यू ऑफ गुडविल ऑफ द कंपनी हैज बीन असर्टेन एट रुपीज 45,600। गुडविल नी वैल्यू आईपी छे 45,600। फ्रॉम द अबव पर्टिक्युलर्स ascertain the fair value of equity share of the company। equity share of the company fair value find કરવાની છે। પહેલા સમમાં જોવાનું goodwill ની નવી વેલ્યુ આઈપી છે કે નથી આઈપી। આમાં જોઈએ goodwill ની નવી વેલ્યુ તમને આપી દીધી છે 45,600, એટલા માટે goodwill ના 3 સ્ટેપ્સ આમાં કટ થઈ જશે। જો ગુડવિલ નો આઈપી હોય તો નવી ગુડવિલ ફાઇન્ડ કરવા માટે ગુડવિલ ના પાંચે પાંચ સ્ટેપ ફોલો કરવાના।
પણ જ્યારે ગુડવિલની નવી વેલ્યુ આપી દીધી હોય ત્યારે બાકીના ત્રણ સ્ટેપ છે કે જે કટ થઈ જશે. ગુડવિલની વેલ્યુ આપી દીધી છે ને આપણે ગુડવિલ ટોટલ એસેટ્સમાં નવી વેલ્યુ જ કન્સિડર કરવાની છે. બેલેન્સ શીટની બુક વેલ્યુ કન્સિડર થશે નહીં. ફેર વેલ્યુ ફાઇન્ડ કરવાનું કીધું છે. ફર્સ્ટ ક્લિયર થઈ ગયું કે ગુડવિલ આપણી પાસે છે. આગળ જઈએ આન્સર તરફ જઈએ કે ફર્સ્ટ આઈટમ છે આપણે જે રીતે ફાઇન્ડ કરી છીએ એ જ રીતે. નેટ એસેટ્સ ઇઝ ઇક્વલ ટુ ટોટલ એસેટ્સ માઇનસ ટોટલ લાયાબિલિટી. ટોટલ એસેટ્સ અને ટોટલ લાયાબિલિટીઝ ફર્સ્ટ ફાઇન્ડ કરશું એના બેઝ ઉપરથી આપણને નેટ એસેટ્સ મળે છે. ફર્સ્ટ ટોટલ એસેટ્સ એક બાજુ, પછી અમાઉન્ટ, ટોટલ લાયાબિલિટી અને અમાઉન્ટ. ટોટલ એસેટ્સમાં ફર્સ્ટ આપ્યું છે, એડિશનલ ઇન્ફોર્મેશનમાં આપ્યું છે બિલ્ડિંગ, નવી વેલ્યુ આપી છે 427,200. નવી વેલ્યુ આપણે લીધી છે 427,200 બિલ્ડિંગ. બાકી એને નવી વેલ્યુ આપી છે ગુડવિલની 45,600. એના પછી આપણે લઈએ છીએ ગુડવિલ 45,600. બાકી કઈ ઇન્ફોર્મેશન એડિશનલમાં આપી નથી, એટલા માટે હવે જે વેલ્યુ લેવાની છે એ બધી બુક વેલ્યુ લેવાની છે બેલેન્સ શીટમાં એસેટ સાઈડ. ફર્સ્ટ આપ્યું છે ગુડવિલ, એ આપણે ઓલરેડી નવી વેલ્યુ લઈ લીધી છે. બિલ્ડિંગ, એની પણ આપણે નવી વેલ્યુ લઈ લીધી છે. મશીનરી, જે કાંઈ કીધું નથી એટલા માટે મશીનરીની ઓલ્ડ વેલ્યુ 360,000. ડેપ્રિશિએશન માઇનસ કર્યા પછીની વેલ્યુ લેવાની 360,000. ફર્નિચર, ડેપ્રિશિએશન માઇનસ કર્યા પછીનો 18,000. પ્રોવિડન્ટ ફંડ ઇન્વેસ્ટમેન્ટ 30,000. 12% ડિબેન્ચર 34,200 માર્કેટ વેલ્યુ. સ્ટોક 24,000. ડેટર્સ 16,800 એન્ડ કેશ એન્ડ બેંક 8,700. ટોટલ એસેટ્સ થશે 964,500. 964,500. 964,500 ટોટલ એસેટ્સ આપણને મળી ગઈ છે. હવે લાયાબિલિટી સાઈડ, પ્રેફરન્સ શેર, ઇક્વિટી શેર, જનરલ રિઝર્વ, પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ, આ બધું શું છે? કંપનીની લાયાબિલિટીઝ કહેવાય ને, એ ફંડ અને કેપિટલ છે. લાયાબિલિટીઝમાં આવે છે 15% ડિબેન્ચર 1,20,000. 15% ડિબેન્ચર 1,20,000. ક્રેડિટર્સ 15,000. બિલ્સ પેએબલ 7,500. આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ 12,000. પ્રોવિડન્ટ ફંડ 30,000. 30,000 ટોટલ લાયાબિલિટી થશે તમારે 1,84,500. 1,84,500. ફર્સ્ટ આપણને ટોટલ એસેટ્સ અને ટોટલ લાયાબિલિટી અહીંયા મળી જાય છે. ટોટલ એસેટ્સ છે 964,500 અને ટોટલ લાયાબિલિટીઝ છે 1,84,500. એના બેઝ ઉપરથી આપણને હવે મળે છે નેટ એસેટ્સ. નેટ એસેટ્સ ઇઝ ઇક્વલ ટુ ટોટલ એસેટ્સ માઇનસ ટોટલ લાયાબિલિટી. ટોટલ એસેટ્સ મળી 964,500 માઇનસ ટોટલ લાયાબિલિટી આવી 1,84,500. તો બે વચ્ચેનો ડિફરન્સ મળે છે નેટ એસેટ્સ મળે છે 7,80,000. નેક્સ્ટ સ્ટેપ, કેપિટલ એમ્પ્લોયડ ઇઝ ઇક્વલ ટુ નેટ એસેટ્સ માઇનસ પ્રેફરન્સ શેર કેપિટલ. નેટ એસેટ્સમાંથી પ્રેફરન્સ શેર કેપિટલ માઇનસ કરવાની છે. નેટ એસેટ્સ આવી 7,80,000 માઇનસ પ્રેફરન્સ શેર કેપિટલ 3,00,000. લાયાબિલિટી સાઈડ ટોટલ પ્રેફરન્સ શેર કેપિટલ આપી છે 3,00,000. 7,80,000 માઇનસ 3,00,000 એટલે અમાઉન્ટ મળે છે 4,80,000, કે જે કહેવાય છે કેપિટલ એમ્પ્લોય.
एना पछी कैलक्युलेशन ऑफ शेयर प्राइस, स्टेप नंबर 3 एक्सपेक्टेड प्रॉफिट, स्टेप नंबर 4 सुपर प्रॉफिट अने स्टेप नंबर 5 गुडविल। ए आमा आवशे नहीं, केम के गुडविल नी डायरेक्ट तमने नवी वेल्यू आपी दीधी छे, एटला माटे कैलक्युलेशन ऑफ शेयर प्राइस एमा फर्स्ट आप्यू छे। अपने जे रीते फॉर्मेट लिखू छे सेम फॉर्मेट कैपिटल एम्प्लॉयड, आगळ आपणने मळ्युं कैपिटल एम्प्लॉयड 480,000 प्लस नॉन ट्रेडिंग इन्वेस्टमेंट। आपणे इन्वेस्टमेंट पीएफ इन्वेस्टमेंट हता एक वक्त आपणे अंदर टोटल एसेट्स में लई लीधा छे, एटला माटे अहींया आवशे नहीं। गुडविल, गुडविल पण आपणे टोटल एसेट्स में कंसिडर करी लीधी छे। जो नवी वेल्यू गुडविल में फाइंड करी होय तो अहींया तमारे एड करवानी, पण गुडविल आपणे नवी वेल्यू ऑलरेडी टोटल एसेट्स में एक वक्त कंसिडर करी छे। जो टोटल एसेट्स में कंसिडर न करी होय तो गुडविल अहींया एड थशे। एना पछी प्लस अनपेड कॉल, फुली पेड अप छे। इक्विटी शेर 30,000 नंबर ऑफ शेर छे, एक शेर नी प्राइस छे 10 रुपया, એટલે ટોટલ શેર કેપિટલ થશે 3 લાખ। એટલે એક શેરની પ્રાઇસ 10 રૂપિયા, એટલે ફૂલી પેડ અપ છે, કોઈ પણ અનપેડ કોલ નથી, એટલા માટે ડેશ નેટ એસેટ્સ ફોર ઇક્વિટી શેર હોલ્ડર 480,000। એના પછીનું સ્ટેપ્સ આવે છે સ્ટેપ નંબર 6, इंट्रिंसिक वैल्यू इज इक्वल टू नेट एसेट्स फॉर इक्विटी शेयर होल्डर डिवाइडेड बाय नंबर ऑफ शेयर। नेट एसेट्स फॉर इक्विटी शेयर होल्डर आपने फाइंड करू ई मिलो छे 480,000। फॉर्म्यूला में आपने अमाउंट मुकीए छे 480,000 डिवाइडेड बाय नंबर ऑफ शेयर। इक्विटी शेयर ज लेवाना छे, प्रेफरेंस शेयर नहीं। નંબર ઓફ શેર લેવાના છે, ટોટલ શેર કેપિટલ નહીં। ટોટલ શેર કેપિટલ આપી છે 3 લાખ, એક શેરની પ્રાઇસ 10 રૂપિયા, એટલે નંબર ઓફ શેર થાય છે 30,000। 480,000 ડિવાઈડેડ બાય 30,000 રૂપીઝ મળશે 16, ઇન્ટ્રિન્સિક વેલ્યુ તમને મળી જાય છે। એના પછી આપ્યું છે પ્રોફિટ, સ્ટેપ વાઇઝ જ જવાનું છે। પ્રોફિટેબિલિટી તમને આપી દીધી છે, એડિશનલ ઇન્ફોર્મેશનમાં કીધું છે એવરેજ એન્યુઅલ પ્રોફિટ ઓફ ધ કંપની ઇઝ રૂપીઝ 1,68,000। પ્રોફિટ આપ્યો છે 1,68,000। હવે ટેક્સ શું આપ્યો છે, બિફોર ડિડક્ટિંગ ટેક્સ 50%, અને ટેક્સનો રેટ આપી દીધો છે 1,68,000 50%, 1,68,000 50%, 84,000। બાકીનો અમાઉન્ટ, બાકીનો પ્રોફિટ આવે એને કહેવાશે પ્રોફિટ આફ્ટર ટેક્સ, PAT। જે પ્રોફિટ હતો એમાંથી તમે ટેક્સ 50% ચૂકવી દીધો, એના પછીનો જે પ્રોફિટ આવે છે એને કહેવાય છે પ્રોફિટ આફ્ટર ટેક્સ। ટોટલ પ્રોફિટ હતો 1,68,000, એના 50% એટલે 84,000 રિમેનિંગ રહે છે, 84,000। હવે માઇનસ થશે માઇનસ પ્રેફરન્સ શેર ડિવિડન્ડ 10%। પ્રેફરન્સ શેર ટોટલ કેપિટલ આપી છે 3 લાખ, એના 10%, 30,000। જેટલા પર્સન્ટેજ પ્રેફરન્સ શેર આપ્યા હોય, 10% કીધું હોય તો 10%, 12% કીધું હોય તો 12%, 3 લાખના 10%, 30,000। 84,000 માઇનસ 30,000 એટલે પ્રોફિટ ફોર ઇક્વિટી શેર હોલ્ડર 54,000। ઇક્વિટી શેર હોલ્ડરનો પ્રોફિટ રહેશે 54,000, 54,000। નેક્સ્ટ સ્ટેપ નંબર 7, રેટ ઓફ ડિવિડન્ડ ઇઝ ઇક્વલ ટુ પ્રોફિટ ફોર ઇક્વિટી શેર હોલ્ડર મલ્ટીપ્લાય 100 ડિવાઇડેડ બાય ઇક્વિટી શેર કેપિટલ, ફોર્મ્યુલા છે। પ્રોફિટ ફોર ઇક્વિટી શેર હોલ્ડર આપણે ફાઇન્ડ કર્યું 54,000 મલ્ટીપ્લાય 100 ડિવાઇડેડ બાય ઇક્વિટી શેર કેપિટલ 3 લાખ, એટલે પર્સન્ટેજ મળે છે 18%, 18%।
54,000 मल्टीप्लाई 100 डिवाइडेड बाय 3 लाख परसेंटेज कंपलसरी लखवा 18% डिविडेंड नो रेट छे ऑलवेज તમને परसेंटेज માં મળે છે એટલા માટે परसेंटेज ની સાઇન કરવાની અને परसेंटेज ફાઇન્ડ કરવા માટે આપણે અહીંયા મલ્ટીપ્લાય બાય 100 કરીએ છીએ. એના પછી સ્ટેપ નંબર 8 માર્કેટ વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ રેટ ઓફ ડિવિડન્ડ મલ્ટીપ્લાય પેડ અપ વેલ્યુ ડિવાઇડેડ બાય એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન. ફોર્મ્યુલા છે માર્કેટ વેલ્યુની રેટ ઓફ ડિવિડન્ડ મલ્ટીપ્લાય પેડ અપ વેલ્યુ ડિવાઇડેડ બાય એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન. રેટ ઓફ ડિવિડન્ડ આપણને સ્ટેપ નંબર 7 માં મળ્યું 18, એ જ અમાઉન્ટ આપણે લીધી છે 18. મલ્ટીપ્લાય પેડ અપ વેલ્યુ, પેડ અપ વેલ્યુ ઓલવેઝ ઇક્વિટીની જ જોવાની હોય છે. ઇક્વિટીમાં આપ્યા છે એક શેરની પ્રાઇસ 10 રૂપિયા એટલે મલ્ટીપ્લાય બાય 10. જો 8 રૂપિયા આપ્યા હોય તો પેડ અપ વેલ્યુ 8, તો 2 રૂપિયા કોલ ઓન શેર કહેવાય છે, જે આપણે આગળના સમમાં જોયું હતું. 18 મલ્ટીપ્લાય 10 ડિવાઇડેડ બાય એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન. એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન આપ્યો છે 10%. એડિશનલ ઇન્ફોર્મેશનમાં પોઈન્ટ નંબર 3માં 18 મલ્ટીપ્લાય 10 ડિવાઇડ 10 એટલે અમાઉન્ટ મળે છે 18 રૂપીસ. માર્કેટ વેલ્યુ આવી શેરની 18 રૂપિયા. એના પછીનું સ્ટેપ્સ છે ફેર વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટ્રિન્સિક વેલ્યુ પ્લસ માર્કેટ વેલ્યુ ડિવાઇડેડ બાય 2. ઇન્ટ્રિન્સિક વેલ્યુ આપણને આગળ મળી હતી 16 પ્લસ માર્કેટ વેલ્યુ અત્યારે આપણને મળી સ્ટેપ નંબર 8માં 18 પ્લસ સોરી ડિવાઇડેડ બાય 2. 16 પ્લસ 18 ડિવાઇડેડ બાય 2 એટલે અમાઉન્ટ તમને મળે છે 17. જોઈ લો ઇન્ટ્રિન્સિક વેલ્યુ આવી છે 16 અને માર્કેટ વેલ્યુ આવી છે 18. 16 પ્લસ 18 ડિવાઇડેડ બાય 2 અમાઉન્ટ મળે 17. ફેર વેલ્યુ શેરની મળી જાય છે. સાવ ઇઝી સમ છે. ફૂલ વિડીયો જોજો, કાંઈ પણ ડાઉટ હોય તો પૂછી શકો છો. થેન્ક યુ વેરી મચ.